હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું સોડા કે ઈનોના ઉપયોગ વગર એકદમ ઓછા લોટ સાથે વેજીટેબલથી ભરપૂર નવા ભજીયા. તો ફ્રેન્ડ્સ, લુક જોતાં જ તમને આઈડિયા આવી જતો હશે કે આ ભજીયા કેટલા સરસ તૈયાર થયા છે અને એકદમ ઓઇલ ફ્રી. તમે જુઓ, એક ભજીયું કટ કરીને તમને બતાવું ને તો અહીંયા તમે જુઓ, ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર. સાથે તીખી ચટપટી નવી ચટણી પણ બનાવશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચાલો બનાવીએ વેજીટેબલથી ભરપૂર નવા ભજીયા. વેજીટેબલથી ભરપૂર નવા અને સ્વાદિષ્ટ ભજીયા બનાવવા માટે અહીંયા મેં એક મિક્સિંગ બાઉલ લીધેલું છે. મિક્સિંગ બાઉલમાં 4 ચમચી જેટલું છીણેલું ગાજર ઉમેરશું. અત્યારે ઉમેરેલા વેજીટેબલમાં જે તમારી પાસે હાજર હોય એ ઉમેરવાના, ના હોય એ સ્કીપ કરી દેવાના. 2 ચમચી જેટલું કેપ્સિકમ સમારેલું લીધેલું છે અને 3 ચમચી જેટલી છીણેલી દૂધી લીધેલી છે. સાથે 3 લીલા મરચાંના ટુકડા કરી લીધા છે. આ મરચાં સ્વાદે એકદમ મોળા છે એટલે મરચાંનું પ્રમાણ વધારે લીધું છે, પણ તમે તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરશું. સાથે 2 ચમચી સફેદ તલ, 1 ચમચી વરિયાળી. હવે થોડા બેઝિક મસાલા કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું. બધા જ મસાલા એક વખત વેજીટેબલ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આજ સુધી તમે અનેક પ્રકારના ભજીયા ખાધા હશે અને બનાવ્યા હશે, પણ એક વખત મારી રીતે આ વેજીટેબલથી ભરપૂર નવા ભજીયા બનાવો. ઘરમાં નાનાથી મોટાને ખૂબ જ પસંદ આવશે. એટલા સ્વાદિષ્ટ આ ભજીયા તૈયાર થશે. હવે આ વેજીટેબલ આપણે મસાલા સાથે સરસ મિક્સ કરી દીધા છે. તો વેજીટેબલને બાઇન્ડિંગ આપવા અહીંયા મેં પોણી વાટકી અને ચમચીના માપ પ્રમાણે જોઈએ તો 4 ચમચી ચણાનો લોટ લીધેલો છે. ખાલી વેજીટેબલને બાઇન્ડિંગ મળે ને એટલો જ લોટનો આપણે ઉપયોગ કરવાનો છે. અને સાથે 3 ચમચી ઝીણો સૂજી રવો લીધેલો છે, એ પણ ઉમેરી દેશું. બંને લોટ વેજીટેબલ સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું. તો અહીંયા પાણીના ઉપયોગ વગર વેજીટેબલ મેં સરસ મિક્સ કરી લીધા છે. એક વખત હાથેથી બધું ભેગું કરી લેવાનું. આ રીતે બાઇન્ડ થાય ને તો આપણે વધારે લોટ ઉમેરવાની જરૂર નથી. પણ જો ભેગું કરવા છતાં પણ આ બધું છૂટું પડતું હોય ને તો 2 ચમચી ચણાનો લોટ વધારે ઉમેરી દેવાનો. તો પાણીના ઉપયોગ વગર આ ભજીયાનું બેટર આપણે તૈયાર કરી લીધું છે. ભજીયાના બેટરમાં આપણે રવો ઉમેરેલો છે તો ફૂલવાનો થોડો સમય આપવો જોશે. હવે આપણો રવો સેટ થાય ને ત્યાં સુધીમાં ભજીયા સાથે ખાવા માટેની ચટપટી ચટણી બનાવી લઈએ. બેટર ઢાંકીને સાઈડ પર રાખી દઈએ. ચટણી બનાવવા માટે મિક્સર જારમાં દાંડલી સહિત ધોઈ અને સમારી રાખેલી કોથમરી ઉમેરશું. ચટણીમાં શક્ય હોય ત્યાં સુધી દાંડલી સહિત જ કોથમરીનો ઉપયોગ કરવાનો, જેથી ચટણી વધારે સ્વાદિષ્ટ તૈયાર થાય. સાથે 1 લીલું મરચું ઉમેરશું. સાથે 1 ટમેટાના ટુકડા ઉમેરી દઈશું. થોડા ફ્રેશ પુદીનાના પાન ઉમેરશું. ચટણીને સરસ થિકનેસ આપવા માટે 15 થી 20 સિંગદાણા ઉમેરશું. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ખાંડ ઉમેરી અને ચટણી પીસી લેશું. તો અહીંયા માત્ર 1 જ મિનિટમાં આપણી ચટપટી ચટણી તૈયાર થઈ ગઈ છે. એવું નથી કે ફ્રેન્ડ્સ, આ ચટણી તમે ભજીયા સાથે જ ખાઈ શકો. તમે ઢોકળા સાથે કે રેગ્યુલર દાળ ભાત શાક રોટલી સાથે પણ આ ચટણી સર્વ કરશો ને તો ભોજનનો સ્વાદ અનેક ગણો વધી જશે. તૈયાર કરેલી ચટણી એક બાઉલમાં લઈ લેશું. તૈયાર થયેલી ચટણી સાઈડ પર મૂકી દઈશું. હવે ચટણી તૈયાર થઈ ત્યાં સુધીમાં આપણું ભજીયાનું બેટર પણ તૈયાર થઈ ગયું છે. તો અહીંયા જુઓ કે રવો છે એ ફૂલી જતાં બેટર આપણું થોડું થીક થઈ ગયું છે. કન્સિસ્ટન્સી સેટ કરવા માટે 1 ચમચી દહીં ઉમેરશું. દહીંની જગ્યાએ તમે છાશ કે પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. પણ આ બેટરમાં ખટાશ માટે આપણે કોઈ બીજી વસ્તુ ઉમેરેલી નથી, એટલે થોડું દહીં ઉમેરશો ને તો ભજીયા સ્વાદમાં બહુ મસ્ત થશે. અહીંયા બધું જ મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે ફરી પાછી બેટરની કન્સિસ્ટન્સી તમને બતાવું ને તો અહીંયા તમે જુઓ કે બેટરને ભેગું કરતાં આ રીતે એકદમ સરસ બાઇન્ડ થાય છે. આ રીતે તમે બેટર તૈયાર કરશો ને તો સોડા કે ઈનોના ઉપયોગ વગર પણ તમારા ભજીયા એકદમ સરસ ક્રિસ્પી, કુરકુરા અને અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થશે. તો ચાલો હવે ભજીયા બનાવી લઈએ. તો ભજીયા બનાવવા માટે ગેસ પર આપણે તેલ ગરમ કરી લીધું છે. હવે ગરમ થયેલા તેલમાંથી 1 ચમચી તેલ આપણે બેટર સાથે ઉમેરશું અને સરસ મિક્સ કરી લેશું. થોડું તેલ બેટર સાથે ઉમેરશો ને એટલે ભજીયા એકદમ સરસ ક્રિસ્પી થશે અને ઠંડા થયા પછી પણ ભજીયા ગળામાં બિલકુલ અટકશે નહીં. અહીંયા તેલ બેટર સાથે સરસ મિક્સ કરી લીધું છે.
તો હવે ભજીયા પણ બનાવી લઈએ. એક વખત તેલ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની. ફાસ્ટ તેલમાં તમે ભજીયા બનાવશો ને તો ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી ભજીયા કાચા રહેશે. આ રીતે થોડો શેપ આપતું જવાનું. અહીંયા તમે જુઓ કે બેટર હાથમાં લઈ અને આ રીતે હું થોડો શેપ આપી દઉં છું. આ રીતે થોડો શેપ આપતું જવાનું અને ગરમ તેલમાં ભજીયા મૂકતું જવાનું. ઘરમાં ઘણા વ્યક્તિ એવા હોય કે જેને આ વેજીટેબલ નથી ભાવતું, પેલું વેજીટેબલ નથી ભાવતું, પણ ફ્રેન્ડ્સ તમે જો આ મિક્સ વેજીટેબલના ભજીયા બનાવશો ને તો ગમે એટલા વેજીટેબલ તમે આ ભજીયા સાથે ઉમેરી દેશો ને ખાવાવાળાને કોઈને ખબર નહીં પડે કે આજે તો તમે આ વેજીટેબલ એને ખવડાવી દીધું છે. તો આ રીતે પણ તમે ઘરના લોકોનું હેલ્થનું ધ્યાન રાખી શકો છો. ભજીયા તેલમાં મૂક્યા પછી તરત જ પલટાવવાના નથી. ભજીયા થોડા સેટ થવા દેવાના, પછી પલટાવશું. આ રીતે થોડું થોડું ઉપર તેલ નાખતા રહેવાના. હવે ભજીયા થોડા સેટ થઈ ગયા છે તો હળવા હાથે પલટાવી લેશું. ભજીયાના શોખીનને તો ગમે તે ઋતુમાં તમે ભજીયા આપો પસંદ જ હોય, પણ તમે સોડા ઉમેરીને ભજીયા બનાવો ને તો ગરમીની ઋતુમાં પચવામાં થોડા ભારે લાગે. પણ આ રીતે મિક્સ વેજીટેબલ સાથે સોડા કે ઈનો વગર આ ભજીયા બનાવશો ને તો તમે પેટ ભરીને ખાઈ શકશો અને પેટને ઠંડક પણ આપશે. તો અહીંયા થોડી વારમાં ભજીયા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન તૈયાર થઈ ગયા છે. તળાયેલા ભજીયા બહાર કાઢી લેશું. તો અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે ભજીયા આપણે તેલમાંથી બહાર કાઢ્યા ને ત્યાં જ ઓઇલ ફ્રી ભજીયા છે. ભજીયા ઉપર બિલકુલ તેલ નથી દેખાતું. તો તૈયાર થયેલા ભજીયા એક પ્લેટમાં લઈ લેશું અને આ જ રીતે બાકીના ભજીયા બનાવી લેશું. અહીં આપણા બધા જ ભજીયા તળી અને તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ લુક તો જુઓ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા મસ્ત ભજીયા તૈયાર થયા છે ને. ભજીયા સાથે તળેલા મરચાં પણ સર્વ કરશું. તો અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એટલા જ સોફ્ટ, એકદમ સ્વાદિષ્ટ. ને સાથે જો આવી નવી ચટપટી તીખી ચટણી મળી જાય ને તો પછી મોજ પડી જાય. તો ફ્રેન્ડ્સ આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.